હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ હોમ ફૂડ રેસિપીઝ. આજે આપણે બનાવશું નવરત્ન સબ્જી, જેમાં આપણે 9 જાતના શાકનો યુઝ કરવાના છે અને આ શાક ટેસ્ટી તો લાગશે, સાથે જ હેલ્ધી પણ રહેશે. જો તમે આનાથી પહેલાં આ શાક ક્યારેય ના બનાવ્યું હોય તો એકવાર આ શાકને તમે ચોક્કસ બનાવજો. તમે આંગળીઓ ચાટતા રહી જશો, એટલું ટેસ્ટી આ શાક લાગે છે. આ શાકને તમે પૂરી, રોટલી, ભાખરી કોઈ પણ સાથે ખાઈ શકો છો અને ખાસ પૂરી સાથે તો આ શાક ખૂબ જ ટેસ્ટી લાગે છે. તો ચલો નવરત્ન શાક બનાવવાનું શરૂ કરીએ. સૌથી પહેલાં ગેસ ઉપર આપણે એક કુકર ગરમ કરવા મૂકીશું. એની અંદર આપણે અડધો કપ રતાળું ઉમેરીશું, જે ગ્રામમાં 60 ગ્રામ છે. 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલું આપણે સુરણ ઉમેરીશું. સુરણ અને રતાળું બંનેને મેં છોલીને ધોઈને મીડિયમ ટુકડામાં કાપી લીધું હતું. હવે એની અંદર આપણે 1 કપ એટલે કે 100 ગ્રામ જેટલું ફ્લાવર ઉમેરીશું. બધા જ શાક અહીંયા મેં પહેલેથી જ બરાબર ધોઈને લીધા છે, કારણ કે પછીથી આપણે એનું પાણી પણ યુઝ કરીશું. હવે એની અંદર આપણે 3/4 કપ એટલે કે પોણા કપ જેટલી દૂધી ઉમેરવાની છે. ગ્રામમાં આ 80 ગ્રામ જેટલી દૂધી છે. દૂધીને છોલીને ધોઈને મેં મીડિયમ ટુકડામાં સમારી લીધી હતી. એક મીડિયમ સાઇઝનું રીંગણ, જે કપમાં 1 કપ છે અને ગ્રામમાં 75 ગ્રામ છે, એ ઉમેરી દઈશું. 1/3 કપ એટલે કે 50 ગ્રામ જેટલું આપણે એમાં બટાકું ઉમેરવાનું છે. એક નાની સાઇઝનું બટાકું લીધું હતું. એક નાની સાઇઝનું કેપ્સિકમ, જે 1/4 કપ છે, ગ્રામમાં 35 ગ્રામ છે. અને લીલા વટાણા, જે 1/3 કપ જેટલા છે, ગ્રામમાં 40 ગ્રામ છે, એ ઉમેરી દઈશું. અહીંયા મેં કાચા વટાણા લીધા છે, તમે ફ્રોઝન વટાણા પણ લઈ શકો છો. હવે એમાં આપણે અડધો કપ કોબીજ ઉમેરી દઈશું. ગ્રામમાં 55 ગ્રામ જેટલું છે. હવે એની અંદર આપણે 1 કપ એટલે કે 250 ml જેટલું પાણી ઉમેરીશું અને આપણે ફક્ત 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવીને પછી ગેસ બંધ કરી દેવાનો છે. ખૂબ જ વધારે શાકભાજીને આપણે બાફવાના નથી અને પછીથી આપણે આ જ પાણી યુઝ કરીશું. તો શાકને આપણે પહેલેથી જ બરાબર ધોઈને લેવાનું છે. તો શાકને બરાબર દબાવી લીધા પછી આપણે કુકરનું ઢાંકણ બંધ કરીને સીટી લગાવી દઈશું. 2 સીટી મીડિયમ ફ્લેમ પર લગાવ્યા પછી ગેસ બંધ કરીને 5 મિનિટ શાકને મેં વરાળમાં જ રહેવા દીધા હતા. એ પછી સીટી ઊંચી કરીને બધી હવા મેં કાઢી લીધી હતી. હવે મેં કુકર ખોલ્યું છે અને શાકને આપણે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો, બધા જ શાક એકદમ સરસ રીતે ચડી ગયા છે. પછીથી ગ્રેવીમાં પણ શાક થોડાક ચડશે, તો એકદમ મેશ થઈ જાય એટલે આપણે શાકને બાફવાના નથી. સુરણ, રતાળું અને વટાણા બધું સરસ ચડી ગયું છે. હવે ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકીશું. એમાં આપણે અડધો કપ એટલે કે 100 ml તેલ ઉમેરીશું અને તેલને બરાબર ગરમ થવા દઈશું. તેલ બરાબર ગરમ થઈ જાય એટલે એમાં આપણે એક સૂકું લાલ મરચું, 2 નાના તમાલપત્ર, 1 ઇંચનો તજનો ટુકડો અને 2 નંગ લવિંગ ઉમેરીશું. સાથે જ એમાં આપણે અડધી ચમચી જીરું અને 1/4 ટીસ્પૂન હિંગ ઉમેરીશું અને બધી જ વસ્તુને આપણે 30 સેકન્ડ સાતડી લઈએ. 30 સેકન્ડ સાતડ્યા પછી આપણે એની અંદર 1 મોટી ચમચી એટલે કે 1 ટેબલ સ્પૂન આદુ લસણની પેસ્ટ ઉમેરીશું અને ધીમા તાપે આપણે આ પેસ્ટને અડધી મિનિટ એટલે કે 30 સેકન્ડ માટે સાંતળી લઈશું, જેથી એમાં જે કંઈ પણ કચાશ હોય એ નીકળી જાય. અડધી મિનિટ પેસ્ટને સાતળ્યા પછી આપણે એની અંદર એક મોટી સાઇઝના ટામેટાની પ્યુરી ઉમેરી દઈશું. ગ્રામમાં આ 100 ગ્રામ જેટલા ટામેટાની પ્યુરી છે. 9 શાક સિવાય અહીંયા મેં ગ્રેવી માટે ટામેટાની પ્યુરી એક્સ્ટ્રા લીધી છે. પ્યુરી નાખ્યા પછી તરત જ આપણે એની અંદર 2 ચમચી મીઠું ઉમેરી દઈશું. શાકભાજીના ભાગનું પણ મીઠું મેં હમણાં જ ઉમેરી દીધું છે. ટામેટાં નાખ્યા પછી તરત જ આ રીતે મીઠું નાખવાથી ટામેટાં જલ્દી ચડી જાય છે. હવે આપણે આને ઢાંકીને 4 થી 5 મિનિટ ધીમા તાપે કૂક થવા દઈએ. 5 મિનિટ પછી આપણે ઢાંકણ ખોલીને એક વખત આને ગ્રેવીને મિક્સ કરી લઈશું. તમે જોઈ શકો છો, પ્યુરીમાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે. હવે આની અંદર આપણે અડધી ચમચી હળદર, 1 મોટી ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી આપણે તીખું લાલ મરચું અને 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરીશું કલર માટે. 1 ચમચી એમાં આપણે ગરમ મસાલો કાં તો પછી કિચન કિંગ ઉમેરવાનો છે. 1 ચમચી આપણે એની અંદર ખાંડ ઉમેરીશું અને હવે બધું જ આપણે બરાબર મિક્સ કરીને મસાલાને આપણે 1 મિનિટ માટે કૂક થવા દઈએ. 1 મિનિટ મસાલા સાંતળ્યા પછી આપણે મસાલાને બરાબર મિક્સ કરી લઈશું અને એની અંદર આપણે 50 ગ્રામ સિંગદાણાનો પાવડર ઉમેરીશું. 50 ગ્રામ જેટલા કાચા સિંગદાણાને ધીમા તાપે ગેસ ઉપર શેકીને ઠંડા થયા પછી એને છોલીને મેં મિક્સરમાં અધકચરો પીસીને પાવડર કર્યો હતો. 2 મોટી ચમચી એટલે કે 2 ટેબલ સ્પૂન સૂકા કોપરાનું છીણ ઉમેર્યું છે. હવે બધું જ બરાબર મિક્સ કરીને ધીમા તાપે આપણે 2 મિનિટ ઢાંકીને થવા દઈશું. સિંગદાણાનો પાવડર અને કોપરાના છીણે બધું જ તેલ એબ્ઝોર્બ કરી લીધું છે, પણ પછીથી જ્યારે સતરાઈ જશે ત્યારે તેલ એ અલગ કરી દેશે. તો હવે એને આપણે ઢાંકી દઈએ. 2 મિનિટ પછી તમે જોઈ શકો છો કે મસાલામાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે. હવે એકવાર આપણે આને બરાબર મિક્સ કરી લઈએ અને જે શાકભાજી આપણે બાફીને રાખ્યા હતા એ આપણે પાણીની સાથે જ આની અંદર ઉમેરી દેવાના છે. આ બધા જ શાકને તમે તેલમાં ડીપ ફ્રાય કરીને લેશો તો આ શાકનો ટેસ્ટ વધારે સારો આવશે. પણ આ શાકને અહીંયા થોડુંક હેલ્ધી રાખવા માંગતા હોય, તેલ ઓછું ખાવા માંગતા હોય તો આ રીતે તમે શાકભાજીને બાફીને જ ઉમેરો. બરાબર આપણે શાકને મિક્સ કરી લઈશું
આનાથી પહેલાં પણ મેં સાઉથ ગુજરાતનું ફેમસ પંચરત્નનું એટલે કે પંચકુટ્યુનું શાક કેવી રીતે બનાવવું એ પહેલાં જ ચેનલ પર બતાવેલું છે. જો તમારે મારી એ રેસીપી જોવી હોય તો વિડીયોની નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક આપી દઈશ. તો ઢાંકીને આપણે આને થવા દઈએ. 3 થી 4 મિનિટ મેં શાકને ઢાંકીને થવા દીધું હતું અને હવે તમે જોઈ શકો છો કે ગ્રેવીમાંથી બધું જ તેલ અલગ થઈ ગયું છે અને બધું મોટાભાગનું પાણી સુકાઈને ગ્રેવી ગાઢી પણ થઈ ગઈ છે. તો એકવાર બરાબર મિક્સ કરી લીધા પછી આપણે છેલ્લે એમાં થોડાક ઝીણા સમારેલા લીલા ધાણા ઉમેરી દઈશું. આ શાકને બનાવતી વખતે બસ તમારે ધ્યાન એટલું જ રાખવાનું છે કે શાકભાજી જે છે તમે બાફો ત્યારે ઓવર કૂક નથી કરી દેવાના. જો શાકભાજી વધારે બફાઈ ગયા તો શાકનો ટેસ્ટ બિલકુલ પણ સારો નહીં આવે. તો હવે આ નવરત્ન શાકને આપણે સર્વ કરી લઈશું. તમે આને મિક્સ વેજ સબ્જી પણ કહી શકો છો. અને આ શાકની જો રેસીપી તમને પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક અને શેર જરૂર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ બિલકુલ કરવાનું ના ભૂલતા. મારો આ જ વિડીયો તમારે હિન્દીમાં જોવો હોય તો એની પણ મેં લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દીધી છે.